કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે જોશું વેજીટેબલથી ભરપૂર ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી વેજીટેબલ પાસ્તા। તો જોઈએ એની રેસીપી। એક તપેલામાં 3 વાટકી પાણી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી તેલ નાખશું જેથી આપણા પાસ્તા છૂટા બને। આ પાણીને થોડું ઉકળવા દેશું। પાણી થોડું ઉકળે એટલે એમાં 1 વાટકી પાસ્તા નાખશું। આ મેં એલ્બો શેપના પાસ્તા લીધા છે, તમે કોઈ પણ શેપના લઈ શકો। પાસ્તાને આપણે થોડી વારે હલાવશું અને પાકવા દેશું। હવે આપણા પાસ્તા પાકી ગયા છે। પાસ્તા પાકી જાય એટલે આ રીતે ફૂલીને મોટા થઈ જશે અને એનો કલર પણ બદલાઈ જશે। બીજું તમે એને આ રીતે દબાવીને ચેક કરી શકો કે આપણા પાસ્તા પાકી ગયા છે। હવે આપણે ગેસને બંધ કરી અને એક્સ્ટ્રા પાણી સ્ટ્રેનરમાં કાઢી લેશું। એક કઢાઈમાં 4 ચમચી તેલ લેશું। તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું નાખશું, થોડી હિંગ નાખશું, પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું। ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું। આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। હવે આપણે એમાં ટમેટા એડ કરશું। ટમેટા થોડા સંતળાય એટલે 1 ચમચી આદુની પેસ્ટ નાખશું, અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ। વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેશું જેથી કોઈ વસ્તુ બળે નહીં। થોડા ઝીણા સમારેલા ગાજરના ટુકડા, થોડા ઝીણા સમારેલા બટેટાના ટુકડા, ઝીણી સમારેલી કોબી, લીલા વટાણા, થોડા અમેરિકન મકાઈના દાણા, થોડું ફ્લાવર। આ બધી વસ્તુને તેલમાં સાતળીને જ પકાવવાની છે। એને આપણે પૂરેપૂરી પાકવા દેવાની નથી। થોડો ક્રન્ચી ટેસ્ટ રહે એટલું 80% જ પકાવવાનું છે। થોડા કાચા પાકા ખાઈ શકાય એવા કોઈ પણ વેજીટેબલ તમારી પસંદના તમે એડ કરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી ઓરેગાનો। હવે આને આપણે 5 થી 7 મિનિટ સુધી પાકવા દેશું। આપણે આને બહુ સોફ્ટ કરવાના નથી, આગળ કહ્યું એમ ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ। હવે આપણા વેજીટેબલ પાકી ગયા છે। છેલ્લે આપણે થોડા કેપ્સિકમ એડ કરશું। કેપ્સિકમને આપણે છેલ્લે નાખવાના છે। કેપ્સિકમ જલ્દીથી પાકી જતા હોય છે, આપણે એને પકાવવાના નથી, એનો ક્રન્ચી ટેસ્ટ જ રાખવાનો છે। 2 ચમચી ટોમેટો સોસ નાખશું, 1 ચમચી સોયા સોસ નાખશું, બરાબર મિક્સ કરશું। પછી આપણે જે પાસ્તા બાફીને રાખ્યા હતા એ એમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું। છેલ્લે આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને એક સર્વિંગ બોલમાં લઈ લેશું। તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી હેલ્ધી વેજીટેબલ પાસ્તા।